તો પ્રભુજી શ્લોકનું પણ નથી થયું? હા, શ્લોકનું પણ નથી. શ્લોકનો છે ને દીપ્તિ માતાજી ઓડિયો રેકોર્ડિંગ આપણને મોકલાવે છે એમનું. ઓકે ઓકે. એટલા માટે શ્લોકનું આપણે એ પ્રમાણે નથી લેતા અને ઓડિયો રેકોર્ડિંગ એમનું ફોલો કરીએ છીએ આપણે. ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, આ શ્લોકનું રેકોર્ડિંગ અમાને નથી મળતું, તો એ ગ્રુપમાં પ્લીઝ એડ કરશો. આ ભક્તિ પરીક્ષા ગ્રુપમાં છો ને, વોટ્સએપ ગ્રુપમાં? હા. તો પછી દીપ્તિ માતાજી તો એ ગ્રુપમાં શેર કરે છે એમનું રેકોર્ડિંગ, અને સાથે જેમ એમને વિસર્ગ ને બધાનું એક્સપ્લેનેશન કીધું એ પણ સરસ મજાનું લખીને શેર કરે છે. નથી મળતું પ્રભુજી, અમાને નથી મળતું પ્રભુજી આમાં. તો આપ માતાજી ગ્રુપ કયું છે? આપ ક્યાં ગ્રુપમાં છો ભક્તિ પરીક્ષાના? આ જ ગ્રુપમાં છે અમે. એટલે 7 વાગ્યાના ઓલામાં ગ્રુપમાં જ છો? હા પ્રભુજી. એટલે ભક્તિ વૃક્ષની પણ આ છે એવું લાગે છે. હા, ભક્તિ પરીક્ષા બેસ્ટ 21 સન્ડે 7 AM વાળું જે છે એમાં છો આપ? હરે કૃષ્ણ પ્રભુજી, એટલે અમે ગ્રુપમાં જોઈન નતા થયા, પણ આ તમારી લિંક માંથી ડાયરેક્ટ જોઈન થઈ સાંભળતા આવીએ છે. એટલે કદાચ અમને એટલે લિંક નથી મળતી. ના માતાજી નથી, હું તો છું જ ગ્રુપમાં 7 વાગ્યાના, પણ ઓડિયો નથી મળતી. ઓકે, એટલે હું તો છું જ નહીં, એટલે મને ખ્યાલ નથી હોતો. હું ખાલી કાલે પણ દીપ્તિ માતાજીએ મોકલ્યા હતા શ્લોક તો. હા, કાલે દીપ્તિ માતાજીએ મોકલ્યા હતા. હા, ઓકે, જોઈ લઈએ. 3.9 ને 3.17 નું. હા, એ છે. ઓકે, ખાલી પ્રભુજી મને તમારા ગ્રુપમાં ખાલી જોઈન કરી દેજો ને મારા નંબર પરથી. ઓકે પ્રભુજી, અમે તો પહેલેથી જ તમારા આ ગ્રુપમાં છે. હા, નથી મળ્યા, પણ માતાજી જોયું નથી આવતા આમાં. એ ગ્રુપ જુદું છે. આ ગ્રુપ પ્રભુજી જુદું છે. પ્રભુજી મને બી નથી આ ગ્રુપમાં આવતા તમારે. ના, એ શ્લોક આવતા જ નથી. શ્લોક નથી આવતા પ્રભુજી. દીપ્તિ માતાજી તો મોકલે છે રેગ્યુલરલી, હું પણ જોઉં છું કે હું પણ રેકોર્ડિંગ ફોલો કરું છું. બીવી બેચ 21 હા માતાજી, પ્રભુજી આવે છે. બીજું એક 7 એમનું છે ને, એમાં શ્લોક આપણને આવે છે રેકોર્ડ. ચાલો, હું અત્યારે જોઈ લઈશ એકવાર. કોને કોને જયશ્રી માતાજી, જયશ્રી સોની માતાજીને જોવાનું છે, સોહિની માતાજીનું જોવાનું છે ને ગ્રુપમાં છે? પ્રભુજી મને પણ નથી આવતા. મને પણ નથી આવતો. રશ્મિ દેસાઈ પ્રભુજી તો આ ગ્રુપમાં જ મોકલી દેજો ને. પણ મને પણ નથી આવતું. અચ્છા, ઓકે. એટલે આ ગ્રુપમાં નથી મળ્યું પ્રભુજી. હું લખી લઉં છું બધાના નામ તમારે, તો એ પ્રમાણે હું બધાને એડ કરી દઈશ. પ્રભુજી, આ લોકો ગ્રુપમાં જ નથી. પ્રભુજી મને પણ એડ કરજો ને. લલિત કુમાર છે પ્રભુજી, એક ગ્રુપમાં નથી આ બધા. પ્રભુજી 2 ગ્રુપ છે 7 એમના, પણ 2 ગ્રુપમાં નાખી દો ને એટલે બધાને મળી જાય. અચ્છા, પ્રભુજી 2 ગ્રુપ છે 7 એમના, એક ગ્રુપમાં આવે છે. જિગ્નેશ પ્રભુ વાળા ગ્રુપમાં છે પ્રભુજી. હા, જિગ્નેશ પ્રભુજી નો ગ્રુપ છે ને, એમાં આવે છે. હા, એમાં છે. એટલે કેવું તમારા પ્રભુજી નથી, આ ગ્રુપમાં નથી આવતા. મેં છે ને અત્યારે મારો નંબર ચેટ બોક્સમાં લખી નાખ્યો છે અને બોલી બી દઉં છું. તો જેને જે કઈ પ્રોબ્લેમ છે ને, મને જરા એકવાર પર્સનલી વોટ્સઅપ કરી દો. તો જો ગ્રુપમાં નહીં હશે તો એને ગ્રુપમાં બી એડ કરી દઈશ, અને પછી પ્રમાણે જોજો મળે છે કે નહીં, અને પછી બી ન મળે તો એમાં હું એમને ફોરવર્ડ બી કરી દઈશ તમારે. મારો નંબર છે 98 311 98311 ગ્રુપમાં નથી ને, એટલે અમને મળતા જ નથી. એટલે આ ગ્રુપમાં જ જોઈશે આપણને તો. ઓકે, ઠીક છે. ચાલો, મેં શેર કરેલો છે નંબર, મને મોકલાવજો રિક્વેસ્ટ, તો હું પ્રમાણે એડ કરી દઈશ બધાને. ઓકે પ્રભુ, થેન્ક યુ. તો ચાલો આપણે શરૂ કરીએ જ્ઞાનની સિરીઝ જે આપણે કવર કરતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ જે 13મા અધ્યાયમાં આપણને 8 થી 12 શ્લોકમાં જણાવે છે કે આ 20 ચીજ જ્ઞાન છે, એના સિવાય બધું અજ્ઞાન છે. તો આપણે મારા ખ્યાલથી એમાં એક પહેલી ચીજ કવર કરેલી હતી ઓલરેડી આગળ ગઈકાલે લાસ્ટ વીકના ક્લાસમાં, એ હતી આપણે વિનમ્રતા. પહેલી આપણે ઓલરેડી કવર કરેલી છે. દમવિહીનતા આપણે કવર કરેલી. હા, આ છેલ્લી સ્લાઇડ હતી. હા, એટલે ના આપણે શરૂ કરવાની હતી, એટલે આ સ્લાઇડ થી મેં કીધું તો આજથી આપણે નેક્સ્ટ ક્લાસમાં લેશું એવી રીતે. એટલે આપણે વિનમ્રતા સુધી કવર કર્યું હતું, પછી આ સ્લાઇડ જેવી આવી ત્યારે આપણે કીધું તો આને આપણે નેક્સ્ટ ક્લાસમાં. આ પ્રભુજી આજ લેવાની છે આજે. હા, બરાબર. દમવિહીનતા. હા, દમવિહીનતાથી કવર કરવાનું છે ને. ઓકે,
તો દમવિહીનતા એટલે શું? એટલે કે ભાઈ શો ઓફ. આપણે જે આજકાલની તારીખમાં જે આપણે બધો દેખાડો કરીએ છીએ એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નો હોવો જોઈએ. એટલે કે દંભ વિહીનતા, કોઈ જાતનો આપણે શો ઓફ, એટલે કે નો શો ઓફ હોવો જોઈએ આપણે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે કળિયુગના છે ને સૌથી મોટા બે પ્રોબ્લેમ છે ને એ જ છે. આપણે એક તો આપણે ઈર્ષા અને બીજું આપણે છે ને આપણે હિપોક્રેસી ટાઈપનું, એટલે કે આપણે દેખાડો કરવો. આ બે ચીજ છે ને આપણે આપણા ભાગવતમમાં બી છે ને સૌથી મોટામાં મોટો પ્રોબ્લેમ સુખદેવ ગોસ્વામી વર્ણવેલો છે કે આપણે આ હિપોક્રેસી એટલે કે દેખાડો અને બીજું આપણે ઈર્ષા, આ બે ચીજ પૂરું કળિયુગથી ભરેલું હશે. એ પ્રમાણે ભાગવતમ જો ક્યારેક આપણને ચાન્સ મળે તેમાં વાંચજો, એ પ્રમાણે સુખદેવ ગોસ્વામીએ વર્ણવેલું છે. એટલે આપણે આજના તારીખમાં આ છે ને સૌથી મોટો આપણો પ્રોબ્લેમ છે કલિયુગનો. હવે દંભ વિહીનતા એટલે કે આપણે દેખાડો ન કરવો જોઈએ. હવે દેખાડો ન કરવો જોઈએ એ તો આપણે સમજી ગયા, બરાબર છે. તેની પાસે ઓકે રશ્મિ માતાજી આપને જે કઈ પણ ઓકે વિડીયો ઠીક છે, મળી જશે. ઓકે તો આપ મને બી રિક્વેસ્ટ મોકલી દેજો. આપ મેં નંબર કરેલો છે તો મોકલજો, તો હું આપને શેર કરી લઈશ જે વિડીયો આપને જોતો એ પ્રમાણે. તો આ રીતે કે છે આપણે ભાગવતમાં બી પ્રમાણે વર્ણવેલું છે કે ભાઈ ઈર્ષા અને દેખાડો એ બે સૌથી મોટા આપણા કલયુગના પ્રોબ્લેમ રહેવાના છે. અને હવે આપણે જોઈએ કે ભાઈ આપણે દંભ વિહીનતા એટલે કે આપણે દેખાડો નથી કરવાનો. તો સૌ પ્રથમ જેમ આપણે એક બે કોટેશન છે પેલા જોઈ લઈએ કે ભાઈ ધોઝ હુ શો ઓફ ડુ નોટ શાઇન, એટલે કે જે લોકો દેખાડો કરે છે એ વાસ્તવમાં કોઈ દી ચમકી શકતા નથી અથવા ઉજળા થઈ શકતા નથી. અને આવી રીતે એક બ્રુસલીનું બી કોટેશન છે, શોઈંગ ઓફ ઇઝ ધ ફૂલ્સ આઈડિયા ઓફ ગ્લોરી, કે જે લોકો કીર્તિ પામવા માટે શો ઓફ કરે છે એ એક ટાઈપની મૂર્ખતા જ છે. આ રીતે વર્ણવેલું છે. હવે આપણે શો ઓફ ન કરવો જોઈએ, ચાલો એ તો સમજી ગયા, પણ હવે ન કરવો જોઈએ એની પાછળનું કારણ શું છે? એટલે કે આપણે શું કામે શો ઓફ કરીએ છીએ એ આપણે પેલા સમજવું જોઈએ કે આપણે શો ઓફ કરવાની આપણને શું જરૂરત પડે છે, અથવા તો એવો આપણો શું આપણને સ્વભાવ છે કે કઈ ચીજ આપણને પ્રવૃત્ત કરે છે કે જેથી કરીને આપણે શો ઓફમાં પ્રવૃત્ત થઈએ છીએ. તો એવી આપણે છે ને 3 સિચ્યુએશન છે જેને આપણે એક એક કરીને જોઈ લઈએ. તો હવે આપણે એને જ જો સમજી લઈએ ને તો ઘણીવાર આપણને પછી આપણે શો ઓફ કરવાની જે આપણે વૃત્તિ હોય એ ઓલરેડી આપણી નાબૂદ થઈ જાય અથવા તો બંધ થઈ જાય. તો સૌ પ્રથમ આપણે આવે છે મેં એક એક કરીને બધામાં એ જ આપણે આપેલું છે કે વાય વી શો ઓફ, એટલે આપણે શું કામે દેખાડો કરીએ છીએ. તો સૌ પ્રથમ તો આવે છે કે આપણે પોતાની વેલ્યુ જાળવવા માટે, એટલે કે આપણે પોતાની આપણે કિંમત જાળવવા માટે અથવા તો આપણું પોતાનું આપણે મહત્વ જાળવવા માટે કરીએ છીએ. અને જેમ અહીંયા કોટેશન છે કે ટુ મેની પીપલ બાય ટુ થિંગ્સ દે ડુ નોટ નીડ, એટલે આપણે આપણી વેલ્યુ જાળવવા માટે ઘણીવાર એવું શું કરીએ છીએ કે ચીજ વસ્તુને ખરીદીએ છીએ જે આપણને હકીકતમાં જરૂરત હોતી નથી. શું કામે અને કેવી રીતે કરીએ છીએ એ જોઈએ. વિથ મની દે ડુ નોટ હેવ, એટલે કે ઘણીવાર શું છે આપણે આપણી વેલ્યુ જાળવવા માટે આપણી પાસે પૈસા નથી હોતા ને તો પણ આપણે ચીજની ખરીદી કરીએ છીએ જે આપણને જરૂરત બી નથી, પૈસા બી નથી, પૈસાની બી તંગી છે, તેમ છતાં આપણે એ ચીજની પાછળ ભાગીએ છીએ. શું કામે? તો કે ભાઈ ટ્રાઇંગ ટુ ઇમ્પ્રેસ પીપલ દે ડુ નોટ ઇવન લાઈક, એટલે ઘણીવાર આપણે છે ને માણસોને ગમતા બી નથી એવા માણસોને આપણે એની સામે આપણી વેલ્યુ દેખાડવા માટે આપણે લોકો એવી ચીજ વસ્તુઓની ખરીદી કરીએ છીએ અને એની સાથે ખરીદી કરવા માટે આપણી પાસે પૈસા બી હોતા નથી. હવે આના દ્રષ્ટાંતમાં આપણે એક બે દાખલા લઈએ. જેમ કે સૌ પ્રથમ તો શું છે કે આપણા પાડોશીએ અથવા આપણા માની લો ઓફિસમાં કોઈ કલીગે, આપણા પાડોશીએ માની લે કોઈ ગાડી લીધી આપણે, હવે એને દેખાડવા માટે આપણે એનાથી સારું મોડલ આપણે અથવા તો એટલા ઇક્વિવેલન્ટ મોડલ લેવાની આપણે કોશિશ કરીએ. હવે ગાડી ઘણીવાર આપણી પાસે એટલા પૈસા ન બી હોય તો આપણે જેમ કે કાર લોન ને બધું ઇઝીલી મળી જાય છે આજકાલ, અને ઘણી એવી લલચામણી ઓફર બી આ માર્કેટમાં આવે છે, એટલે આપણે લોકો તરત ને તરત એ પ્રમાણે લઈએ. અથવા તો એક આપણે એક્ઝામ્પલ બીજો લઈએ, આપણે જેમ કે ઓફિસમાં કોઈ કલીગ હોય, હવે કોઈ કલીગે એવો કોઈ મોબાઈલ લીધો અને એ આપણને હવે એને દેખાડવા માટે એટલે કે આપણી વેલ્યુ જાળવવા માટે આપણે પણ તરત એ ટાઈપનો એવો મોબાઈલ લઈએ. આપણો સબોર્ડિનેટ હોય, માની લો કોઈ લેટેસ્ટ મોડલ લઈને આવતો હોય અને આપણી પાસે કોઈ એવો જૂનો મોડલ હોય અને આપણે માની લો થોડાક એના કરતા ઉપરી હોઈએ અને એ આપણને કહી દે કે તમે આ શું જૂનો મોબાઈલ વાપરો છો, એટલે કે તરત ને તરત આપણે એ નવો મોબાઈલ લેવા માટે પ્રેરાઈએ. કદાચ હોઈ શકે એ ખરીદવાના આપણી પાસે પૈસા હોય પણ ઘણી ખરી ચીજો આપણે એવી રીતે ખરીદતા હોઈએ છીએ કે જે આપણને જરૂરત બી નથી હોતી, ખાલી દેખાડો કરવા માટે અથવા તો કોઈકનું કંઈક સાંભળેલું આપણે લાગી જાય એ પ્રમાણે આપણે ખરીદી છીએ. આપ લોકોને ઘણા કદાચ એક એડવર્ટાઇઝ આવતી પેલા યાદ હોય તો ઓનેડાની,
એનું એક એમાં બહુ સરસ મજાનું કોટેશન હતું. કોને યાદ છે ઓનિડાની એડવર્ટાઇઝ, જેમાં એક આપણને રાક્ષસ જેવો આપણો ફોટો આવતો, છેલ્લે આવતો, એને બોલતો કે ભાઈ નેબર્સ એન્વી ઓનર્સ પ્રાઇડ. કોને યાદ છે એડવર્ટાઇઝ? કોને યાદ છે? ઓનિડા ટીવીની એડવર્ટાઇઝ યાદ છે ને? ઓકે, તો જસ્ટ એને યાદ કરો એડવર્ટાઇઝ ને. હવે એનો મતલબ જોઈએ આપણે કે ભાઈ શું છે, આપણા નેબર્સ એટલે કે આપણા પાડોશીને ઈર્ષા જગાડે અને આપણને પોતાને પ્રાઇડ અનુભવાય. એટલે કે પેલા આપણે સામેવાળાના ઓલામાં ઈર્ષા જગાડી, હવે આમાં જો બંને ચીજ આવી જશે. જેણે ટીવી લીધું છે એને ઈર્ષાના ભાવથી ટીવી લીધું કે હું સામેવાળાને ઈર્ષા કરું. હવે આના ઘરે ટીવી આવી ગયું, હવે એને બોલાવે અથવા તો આકર્ષે અથવા તો સામે ચાલીને દેખાડો કરે. જયારે ટીવી આવતું હોય ને ડિલિવરી લેતા હોય ને ત્યારે પેલાના ટાઈમમાં એ બધું બહુ મોટું મોટું થતું કે ઘરમાં ટીવી, કલર ટીવી આવું નહીં પડે કે આવી ઇવેન્ટ ગણાતી. હવે ઓલા પાડોશીને ઈ ઈર્ષા લાગી ગઈ. હવે ઈ ઈર્ષા લાગી ગઈ એટલે માની લો એના ઘરે બીજું કોઈ ટીવી હતું, ચાલતું હતું કામ સરસ મજાનું, બદલવાની જરૂર નથી, પણ તેમ છતાં બી હવે શું દેખાડો કરવા માટે, શો ઓફ કરવા માટે એને એ ટીવી લેવું પડ્યું અને પૈસા ખર્ચવા પડ્યા. કદાચ એવું છે કે બીજી કોઈ જરૂરિયાત હતી એને ટાળી અને આ રીતે ટીવી લીધું. હવે કોના માટે લીધું? તો કે ઈ પાડોશીને દેખાડવા માટે. કદાચ બંને પાડોશી વચ્ચે બી કંઈક ને કંઈક એવો અણબનાવ કે એવી કોઈ કારણ હશે, એટલે કે બંને એકબીજાને લાગતા બી નથી, તો જ આવી રીતે એકબીજાને ઈર્ષ્યા પ્રગટાવવા માટે અને બીજું એ પ્રમાણે લેવા માટે પ્રવૃત્ત થાય. નહીં તો પછી જો બંને વચ્ચે સુમેળ હોય તો કદાચ આવી ભાવનાથી લોકો કોઈ લેતા બી ન હોય. એટલે કે આ જસ્ટ આપણે એક્ઝામ્પલ થયો, પણ એવી રીતે આપણી લાઈફમાં ઘણી બધી ચીજો આવી રીતે આપણે પોતાની વેલ્યુ જાળવવા માટે આપણે શો ઓફ કરીએ છીએ. આપણે આ થયો મોસ્ટલી ચીજ વસ્તુના સાથે આપણે કમ્પેર કરી શકીએ. એવી રીતે ક્યાંક આપણે ગયા હોઈએ, કોઈ આપણને કંઈક કીધું હોય પ્રમાણે આપણે કરીએ છીએ. હવે બીજું રીઝન જોઈએ કે ભાઈ આપણે શું કામે શો ઓફ કરીએ છીએ? તો કે ભાઈ આપણી જે ખરી ઓળખાણ છે, આપણી આઈડેન્ટિટી જે કહીએ, એને આપણે છુપાડવા માટે ઘણી વાર કરીએ છીએ. હવે આનો દ્રષ્ટાંત આપણે કેવી રીતે લઈએ? જેમ કે માની લો આપણે કોઈ પ્રસંગમાં એમાં જવું છે આપણે. હવે એ કોઈક બહુ મોટા વ્યક્તિનો આપણને સરસ મજાનું એવું કોઈક આમંત્રણ આવી ગયું છે આપણે. હવે જયારે એના પ્રસંગમાં જઈએ છીએ ત્યારે આપણે શું છે, આપણી જે નોર્મલ આઈડેન્ટિટી હોય બરોબર છે એ પ્રમાણે આપણે પહેરતા કરતા હોઈએ કપડાને. પ્રસંગમાં સારા કોઈ કપડા પહેરી લીધા, પણ હવે ઓર ઊંચા એવા કોઈ આપણને મળ્યું છે આપણને, તો યાર આપણે શું છે ઓર દેખાડો કરવા માટે, એટલે કે ઓર બીજું માની લો કોઈ નવું સૂટ લીધું, આપણે બ્લેઝર લીધું કે કાંઈ લીધું, હાથમાં ઓલો આપણે જે સોનાનું કોઈ આપણે ચેન ટાઈપનું પહેર્યું, ગળામાં એવો કોઈ ચેન પહેર્યો, ચશ્માની ફ્રેમ છે આપણે કેવી કોઈ ગોલ્ડન ટાઈપની લીધી. એટલે કે આ બધું આપણું નોર્મલ કોર્સમાં આપણે નથી, પણ શું આપણી આઈડેન્ટિટી આપણે છુપાડવા માટે કે ના ભાઈ મારી પાસે બી આટલું બધું આવી રીતે આમ છે એ દેખાડવા માટે આપણે કરતા હોઈએ છીએ. અને એવી રીતે લેડીઝ લોકોમાં બી હોય છે, ભાઈ એણે આટલું મોંઘું સેલું પહેર્યું, આટલું મોંઘું ઘરચોળું પહેર્યું, તો હું બી પ્રમાણે પહેરું. એ થાય, એને આટલો દાગીનો પહેર્યો, આટલા તોલાનો એને દાગીનો પહેર્યો, આટલો ફૂલ સેટ પહેર્યો, હાફ સેટ પહેર્યો, એટલે હું પણ એ પ્રમાણે પહેરું. એટલે કે આમાં શું છે, આમાં સૌથી પહેલા આપણે શું હોય છે કે સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ આમાં એપ્લાય થાય છે. એટલે કે તમે અહીંયા જોજો બધામાં આપણે પ્રમાણે ક્વેશ્ચનમાં કરેલા હોય. કદાચ માની લો આપણે નોર્મલ સેલું પહેરીને ગયા, એ પણ કોસ્ટલી છે, એવું નથી કે એ પણ સસ્તી છે, પણ શું આપણે એ સેલું પહેરીને ગયા અને થોડોક એક હાફ સેટ પહેરીને ગયા, એક ખાલી ગળામાં ચેન પહેરી લીધો ને વીટી પહેરી લીધી, આપણે એને બંગડી પહેરી લીધી અને ગયા, અને તરત ઓલા લોકો કે કેમ હાફ સેટ પહેર્યો છે? આ તો બહુ કોમન સેલું લાગે છે, આ તો મેં કંઈક જોયેલું સેલું છે. એટલે કે આપણા મનમાં તરત એમ આપણને વિચાર આવે ઈ મને આ જોઈને શું કહેશે. એટલે એટલા માટે છે ને આપણે દેખાડો કરવામાં પ્રવૃત્ત થઈએ છીએ. આ બધી પણ એક ટાઈપની આપણે કહી શકીએ કે થોડી ઘણી આમાં પણ એક જાતનું છે ને કોમ્પિટિશન અને ઈર્ષા. ડાયરેક્ટ આમાં ઈર્ષા નથી આવતી, કારણ કે ત્યાં તો બધા શું છે, બધા હસ્તે મોઢે વાત કરતા હોય બધા એકબીજા, ઓહો આમ આમ છે તેમ છે બધું કરીને, પણ પાછળ અંદરનો ભાવ શું કોમ્પિટિશન ટાઈપનો એકબીજાનો ભાવ હોય છે, અને થોડી ઘણી અંશેનો ઈર્ષાનો ભાવ એમાં બી આવી જ જાય છે આપણે. એટલે કે આ એક આપણે પોતાની આપણી સાચી ઓળખાણ આપણે છુપાવીએ છીએ. આપણે આમાં મોબાઈલ બી આવી જાય કે ભાઈ આટલો આ મોબાઈલ લઈને તમે ફરો છો, તમને શોભા નથી દેતો, એવી રીતે. પછી હવે ત્રીજું મેઇન કારણ છે આપણે કે બીજા માણસોને આપણે જેલસી, એટલે કે એના મનમાં બી આપણે જેલસી પ્રગટાવવા માટે પેલા આપણે ચીજ વસ્તુથી લઈને પ્રગટાવીએ છીએ, પણ આમાં શું આપણે જેલસ વર્ડ એ રીતે આપણે વાપરેલો છે કે ભાઈ આમાં ઘણી બધી ચીજો એવી હોય છે કે જે આપણને નેચરલી હોય.
અથવા તો ગોડ ગિફ્ટેડ હોય એવી કોઈક આપણી પાસે પોઝિશન હોય, કોઈ એવી ચીજ વસ્તુ હોય અથવા એવા કોઈ આપણા ગુણ હોય. જેમ કે આપણે એક બે દાખલા લઈએ. માની લો કોઈ છોકરી બહુ સુંદર છે, બહુ જ દેખાવડી છે અને એઝ ગુડ એઝ આપણે હિરોઈન જેવી લાગે છે. તો આ શું છે? નેચરલ ચીજ છે, ભગવાને ગિફ્ટ આપેલી છે એને જે છે. એમાં કઈ આપણે કોઈ ઘમંડ કે પ્રાઉડ કરવા જેવી કોઈ ચીજ નથી. પણ માની લો કોઈ મા બાપ પાસે એવી રીતે કોઈ સરસ મજાની સુંદર દીકરી હોય ને, તો એ રીતે હંમેશા શું છે, એ દીકરીને એવી રીતે રાખી અને બીજા કોઈ એના ઓલા હોય ને એને દીકરીને એવી રીતે આપણે પ્રસ્તુત કરે અથવા એવી રીતે દેખાડવાની કોશિશ કરે કે સામેવાળાના મનમાં જેલસી ઉત્પન્ન થાય. કદાચ એને કોઈ સંતાન ન હોય ને તો એવી રીતે દેખાડે, અથવા તો હોય સંતાન તો એટલું દેખાવડું ન હોય એવી રીતે એ કરે. એટલે કે આ રીતે આપણે જે છે ને, જે આપણે ભગવાનની કૃપા દ્વારા મળેલું છે એમાં આપણું કોઈ યોગદાન નથી, તો પણ આપણે એમાં સામેવાળાને આપણે જેલસી ભાવથી લઈને આપણે દેખાડો કરીએ છીએ. આ 3 અલગ અલગ આપણે ચીજ વસ્તુઓ છે જેથી કરીને આપણે દેખાડો કરવાની કોશિશ કરીએ છીએ. આ ચીજને જો બધી ચીજ આપણે મનમાંથી હટાવી દઈએ અથવા નાબૂદ કરી દઈએ, અથવા તો કોઈ સામેવાળું આપણા તરફ એવી રીતે કરતું હોય ઈર્ષ્યા જગાવવા માટે અને આપણે એનો કોઈ રિએક્શન ન આપીએ, તો પછી આપણે કોઈ શો ઓફ કરવાની જરૂરત છે નહીં. એવી જ રીતે બીજો કોઈ દાખલો બી લઈ લઈએ કે માની લો કોઈનો છોકરો બહુ સરસ મજાનો ભણેલો છે, સારી એવી ડિગ્રીને મેળવેલી છે. તો હવે જેમ મેરેજ માર્કેટમાં ની બધામાં શું હોય, જેમ કે પાડોશીનો છોકરો ઓછો ભણેલો હોય તો માની લે આનું શક પણ ગોઠવાઈ ગયું હોય, તો પણ શું છે, એવી રીતે આમ પ્રગટાવે કે ભાઈ જાણે પોતે બહુ મોટું તીર મારી લીધું છે, એના દીકરાનું શક પણ ગોઠવાઈ ગયું. અરે ભાઈ આમાં તારે શું કરવાનું છે? એના ક્યાંક ને ક્યાંક મેળ હશે, સંજોગ હશે, એ પ્રમાણે એનું થઈ ગયું, એની પાસે એ પ્રમાણે વિદ્યા આવી, એ પ્રમાણે એનું ગોઠવાઈ ગયું તમારે. પણ એમાં આવી રીતે શું છે, જેલસી એટલે કે એવો ટાઈપનો ભપકો પ્રયોગ કરે, એવી ટાઈપની પાર્ટી આપે અને સામેવાળાને ખાસ કરીને એવી રીતે ઇન્વાઇટ કરે, અને જ્યારે એવી રીતે ઇન્વિટેશનમાં આવી બી જાય તો એવી રીતે, ઓ મારો દીકરાને જોયું આવી રીતે આમ ડિગ્રી મેળવી, આટલી સરસ, આવી રીતે આમ એનું શક પણ ગોઠવાઈ ગયું, આવી રીતે. શું કહેવાની જરૂર છે આવી રીતે? એટલે કે સામેવાળાને આપણે પ્રવોધ કરીએ છીએ, આપણું પોતાનું તો દેખાડીએ છીએ અને સામેવાળાના મનમાં આપણે નીચો બી દેખાડીએ છીએ, એના મનમાં ઈર્ષ્યા બી આપણે પ્રગટાવીએ છીએ અને એને પણ આપણે ઇન્ડ્યુસ કરીએ છીએ અથવા તો પ્રવૃત્ત કરીએ છીએ કે દેખાડો કરવા માટે. અને આજકાલ એક નવી ટ્રેન્ડ બી નીકળી છે જે આપણે અહીંયા ફોટામાં જોઈ શકો છો. આ એક ટાઈપનું ગોડ ગિફ્ટેડ છે કે ભી આપણે ગર્ભવતી થવું, પણ આજકાલના ઘણી ટાઈપના એ લોકોનામાં બી એવું ટાઈપનું બીજી લેડીઝોને ઈર્ષ્યા પ્રગટાવવા માટે બી એવો ભાવ પ્રગટ થાય છે કે જાણે પોતે ગર્ભવતી થઈ ગઈ હોય, પ્રેગ્નન્ટ થઈ ગઈ હોય તો શું મોટું તીર મારી લીધું છે. એટલે કે આ બધી ચીજ અલગ અલગ પ્રકારે આપણે રીતે પ્રગટ થાય છે કે જેથી આપણે દેખાવો કરીએ છીએ અથવા તો દેખાડો કરાવવાનો આપણે પ્રવૃત્ત થઈએ છીએ અથવા પ્રયત્ન કરીએ છીએ. જો આ 3 ચીજ આપણે એવોઇડ કરી દઈએ તો આપણો જે દંભ વિહીનતાનો જે ભાવ આપણે કેળવવાનો છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, એ આપણે સરસ રીતે કેળવી શકીએ આપણે. તો અહીં આપણે એક દંભ વિહીનતાનું લક્ષણ પૂરું થાય છે. આજે આપણે 2 ચીજ કવર કરી લેશું અને બીજી હવે આપણે આજે કવર કરશું અહિંસા. અહિંસા એટલે કે નોન વાયોલન્સ. એટલે કે જ્યારે નોન વાયોલન્સ અથવા અહિંસાનું આપણે નામ આવે ત્યારે આપણે મહાત્મા ગાંધીને કેવી રીતે ભૂલી શકીએ, જેણે એમના જોર વડે આપણને આઝાદી અપાવી. એટલે કે શું કહે છે કે નોન વાયોલન્સ ઇઝ ધ ગ્રેટેસ્ટ ફોર્સ એટ ધ ડિસ્પોઝલ ઓફ હ્યુમન મેનકાઇન્ડ. માણસના હાથમાં જો સૌથી પાવરફુલ શસ્ત્ર હોય તો એ આપણે અહિંસાનું શસ્ત્ર છે. એ રીતે આપણે નેલ્સન મેન્ડેલાને બી યાદ કરી લઈએ. એમણે કીધેલું છે કે નોન વાયોલન્સ ઇઝ અ ગુડ પોલિસી વેન ધ કન્ડિશન્સ પરમિટ. એટલે કે આમાં થોડી ઘણી આપણે એમણે રિઝર્વેશન રાખેલું છે. એટલે કે આ રીતે નેલ્સન મેન્ડેલા બી કે છે, એમણે પણ નોન વાયોલન્સનો સારો એવો સાઉથ આફ્રિકામાં પ્રચાર કરેલો હતો કે ભાઈ અમુક કન્ડિશન જો આપણને પરમિટ કરતી હોય, પરવાનગી આપતી હોય તો એ બહુ સારી પોલિસી છે અથવા તો રીતિ છે આપણે અહિંસાની. અને એક આપણે જૈન ધર્મ બી છે, એ લોકોનું એક સૂચન બી છે કે ભાઈ અહિંસા પરમો ધર્મ. હવે આ બધું અહિંસાના રિલેટેડ છે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 20 જ્ઞાનમાંથી કે ત્રીજું જ્ઞાન જે આપણે અહિંસા કેળવવી જોઈએ. હવે એક બહુ મોટો પ્રશ્ન ઉભો થાય છે અહીંયા અહિંસાને રિલેટેડ અને આપણે ભગવદ્ ગીતાને રિલેટેડ લઈને કે વાસ્તવમાં શું ભગવદ્ ગીતામાં અહિંસા કીધેલી છે આપણે? આમાં મને થોડો આપના તરફથી ફીડબેક જોવે છે. આપ લોકો શું કહો છો? આપનું શું મંતવ્ય છે? ના, નથી કીધું પ્રભુજી. અહિંસા નથી કીધું ને? બરાબર, ઓકે. બીજા મંતવ્ય? આમ તો હા કે ના જ મંતવ્ય છે, ચોઇસ બહુ લિમિટેડ છે આપણે. ઓકે. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. આ પ્રાણીઓની હિંસા નહીં કરવાની વણ જોઈતી એવું તો આવે છે પ્રભુજી. પ્રભુજી અહિંસા જ હોત તો પછી આ મહાભારતનું યુદ્ધ ન થયું હતું.
એમાં માણસો તો બધા. હરે કૃષ્ણ પ્રભુજી, ગીતામાં કીધું છે કે 6 આતતાઈઓ છે એને હણવામાં કોઈ પાપ નથી. બહુ સરસ, બહુ સરસ. હું બધા પાસેથી જવાબ ચાહું છું. આપણે બહુ નાનું ગ્રુપ છે આપણું, કેમ આપણે બધા હળી મળીને આ સરસ મજાનું ડિસ્કસ ન કરીએ આપણે કે ભગવદ ગીતાના હિસાબે અહિંસા હોવી જોઈએ કે ન હોવી જોઈએ? હરે કૃષ્ણ પ્રભુજી. એટલે અહિંસા પરમો ધર્મ એવું કહ્યું છે, પરંતુ જેમાં માતાજીએ કીધું કે 6 પ્રકારના જયારે આતતાયી થાય તો તેને હણવામાં કોઈ પાપ નથી. જેમ કે આપણે ભગવદ ગીતામાં પણ અર્જુનને પણ કૃષ્ણ ભગવાન આદેશ આપે છે કે ભાઈ અહિંસા પહેલા તો એ લોકોએ અપનાવી હતી, ઘણી બધી વાર ટ્રાય કર્યો, પણ જયારે તેમાંથી કોઈ ઉકેલ ના આવ્યો તો છેલ્લે પછી શસ્ત્ર ઉપાડવું એ જ એક ઓપ્શન બાકી હતો. તો એવા સમયે હિંસા કરવી પછી યોગ્ય થઈ જાય છે. સ્વધર્મ પાળવા માટે હિંસા કરવી યોગ્ય છે. બરોબર છે. ઓકે ઓકે, કોઈ બાકી હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, બીજાની કોઈ હાનિ વધારે થતી હોય અને આપણે ત્યારે હિંસા કરવી જરૂરી છે. જેમ કે ગાયની કતલ કરે છે કોઈ, તો એને આપણે રોકવો જોઈએ કે ભાઈ નહીં. કોઈ દીકરીની છેડતી કરે છે, આપણે કોઈ ટ્રેનમાં કે બસમાં જઈએ છીએ તો ત્યારે હિંસા જરૂરી છે, ત્યારે દીકરીને બચાવવા માટે. બરોબર. ઓકે, હાજી કોઈ હરે બાકી કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જી માતાજી. ભગવાન રામના હાથમાં પણ ધનુષ છે અને કૃષ્ણ ભગવાન પાસે પણ ચક્ર છે. બરાબર. જરૂર પડીએ છેલ્લે અંતમાં વાપરવાની સ્થિતિ આવે ત્યારે ઉઠાવવું જ જોઈએ. ઓકે, બરાબર. કૃષ્ણ ભગવાન થયો કે રામ ભગવાન, બધાએ જ્યારે અધર્મની સામે રક્ષા કરવા માટે જ આ બધા શસ્ત્ર વાપર્યા છે. ઓકે, બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી, ભગવાન એવું કહે છે કે દરેક પ્રત્યે સંભાવ રાખો, બરોબર ને? તો દરેક જગ્યાએ હું આપતો બરોબર, તો કંટ્રોલ કરી લઈશું કે છે, એટલે અહિંસા તો વધારે જ કે છે. બરાબર. ઓકે, અચ્છા, વચ્ચે જરા ઇન્ટરપ્ટ છું. આપણી વચ્ચે અત્યારે ધર્મેશ્વર પ્રભુજી આપણે હાજર છે, તો ધર્મેશ્વર પ્રભુજી આપને હું સ્પોટલાઇટમાં મૂકું છું. આપનું કઈ મંતવ્ય તો આપ જણાવી શકો છો. પ્રભુ થેન્ક યુ. બધાને જોઈને ખૂબ આનંદ થયો. તમારું બહુ ઇન્ટરેક્ટિવ સત્ર સરસ ચાલી રહ્યું છે. સોરી ટુ ઇન્ટરપ્ટ. આ લિંક છે ને પ્રભુજી, એ પેલા 8 વાગ્યાના જિજ્ઞેશ પ્રભુના ક્લાસ માટે એમને યુઝ કરવાની છે. મને જસ્ટ મેસેજ આવ્યો. એકચ્યુઅલી હું વહેલા પણ જોડાયો હતો. જસ્ટ જોડાયો એટલા માટે કે મારે બધા જ ભક્તિ વૃક્ષામાં એક પછી એક ભાગ લેવો છે, સો દેટ બધાની જે સાથે સાંકળી શકાય. કારણ કે ભક્તિ વૃક્ષા જય પતાકા સ્વામી ગુરુ મહારાજના બહુ હૃદયની નજીક છે અને એમનો આઈડિયા છે, એટલા માટે. સો બહુ જ આનંદ થયો. તમે સરસ રીતે ઇન્ટરેક્શન થી કાર્ય કરી રહ્યા છો અને જે ગુણો છે બધા આપણને કીધા છે, બધા ગુણો એક એક પછી એક ભગવાને કીધેલા, તમે સારી ચર્ચા કરી રહ્યા છો. સો થેન્ક યુ વેરી મચ. No other point from my side, Prabhu. Maybe within 5 minutes, if possible, you can close it so that Jignesh Prabhu can use. Generally, Bhakti Vriksha, as far as class na tha, the same link we use it. Otherwise, we use a personal link. That's how we do. Hare Krishna, Prabhu. Thank you. Badane Hare Krishna. Hare Krishna. Hare Krishna. Hare Krishna, Prabhuji. Hare Krishna, Prabhuji. Hare Krishna. Hare Krishna. હરે કૃષ્ણ. તો જો આપ બધાને સર્વેને જો જે પ્રમાણે ઠીક લાગે તો આપણે કન્ટિન્યુ કરીએ, કારણ કે આપણી પાસે ફક્ત 5 મિનિટ ટાઈમ છે અને લગભગ આમાં 4 થી 5 સ્લાઇડ છે, તો કદાચ આપણે અધૂરી બી મૂકવું પડે. તો આપણે આને નેક્સ્ટ ક્લાસમાં કવર કરી શકીએ. બીજી ડેફિનેશન પણ આપી હતી ને, કોઈની આધ્યાત્મિક પ્રગતિ રોકીએ તો એક હિંસા છે. હા હા, આ ચીજ મિસ આઉટ થઈ હતી, અત્યારે તમે કવર કરી. હા, બરાબર છે એકદમ. બાકી બધાનો મોરલેસ જવાબ એકદમ રાઈટ હતો અને એ ચીજ બધી આપણે કવર બી કરવાના હતા. અને એક આપણને આમાંથી શું છે મહત્વનું જ્ઞાન એમાં બી એ પણ મળે છે કે આપણે શું છે આ કલયુગમાં આપણે આંતરિક યુદ્ધ કન્ટિન્યુઅસલી આપણી અંદર ચાલ્યા જ કરે છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ વચ્ચેનું. તો એ આંતરિક યુદ્ધ છે ને એ પણ આપણે લડવાનું છે આપણે. તો એ રીતે પણ આપણે કહી શકીએ કે આપણે પોતાની જાતની સાથેનું આપણું યુદ્ધ જે છે આખી જિંદગી ચાલ્યા કરવાનું છે અને એ આપણે કાયમ
કાયમ રાખવાનું છે, લડે જ રાખવાનું છે. તો આ રીતે એક આપણે ઇન્ટરનલ વોલ આપણી અંદર ચાલે છે અને આપણે લડવાની જ છે આપણે. અને ડેફિનેટલી જે બધા આપણે સિચ્યુએશન ગણાવી કે 6 સિચ્યુએશન જે છે જે આપણે આ સ્થાયી વર્ણવેલી છે આપણે, એમાં આપણે હથિયાર ઉઠાવવા જોઈએ. તો મારા ખ્યાલથી કદાચ આપણે આને અહીંયા ડિસ્કન્ટિન્યુ કરીએ અને આપણે જે ડિટેલમાં છે પછી આપણે આને ફરીથી લઈ લેશું, કારણ કે ઓછા સમયમાં જો વધુ ડિટેલમાં નહીં કરીએ તો આપણને મજા બી નહીં આવે. એટલે તો આજે આપણે એક જ ચીજ સીમિત રાખીએ આપણે, જે આપણે દંભ વિહીનતા જોયું. અને આ જે ત્રીજો જે ટોપિક છે આપણે અહિંસાનો, એ આપણે આવતા ક્લાસમાં જો આ બધા કયો તો ડિટેલમાં કવર કરી લેશું. કારણ કે અત્યારે પ્રભુજી આપણે પર્સનલ લિંક ના કરી શકીએ, જેમ ધર્મેશ પ્રભુજીએ કીધું એમ? ઓકે, હા, પર્સનલ લિંક પણ કરી શકીએ. મારી પાસે છે આમ તો પર્સનલ લિંકની એક્સેસ. તો જો એમ હશે તો નેક્સ્ટ ક્લાસમાં આ ભક્તિ પરીક્ષા માટે પર્સનલ લિંકનો મેસેજ મોકલી દઈશ. હા પ્રભુજી, તો આપણે કલાક આપણને મળી શકે પર્સનલ લિંક આપણે. અને મારો નંબર બધા પાસે આવી ગયો છે, તો જેને જેને પ્રોબ્લેમ છે આ ભક્તિ પરીક્ષા ક્લાસમાં જોડાવામાં, જે વિડીયો કે ઓડિયો કઈ નથી મળતું, તો પ્લીઝ મને કરો, તો એ પ્રમાણે એમને ગ્રુપમાં એડ કરી દઈશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ખૂબ આભાર પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી, ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. બધા માતાજી, બધા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ દીપ્તિ માતાજી.